હું એકલી જાન ને કામ કેટલા ક્યાં પહોંચું આ હાથની આંગળીઓ છે ને આમ નથી થતી હા આ ઉંદેડા તો ખાઈ નહીં પણ આ મોટા ઉંદેડો ખાઈ જાય પાછા તો દાંત કાઢ્યા ભાઈ ગાલા છે નહીં તો તું બે વાર ગરમ તા મરી જો हेलो फ्रेंड जय श्री कृष्ण जय माताजी अंजू जय श्री कृष्ण જય શ્રી કૃષ્ણ જય માતાજી જય સોમનારાયણ કેમ છો બધા મજામાં તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં હસતું રહેવાનું ખુશ રહેવાનું આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે બ્લોગની શરૂઆત કરીએ અને અમારા દિવસની શરૂઆત કેટલા વાગે થઈ છે વિચાર કરો દીધું ને અત્યારે ટાઈમ કેટલો થયો જો અત્યારે 10:05 નો ટાઈમ થયો 10:01 નો ટાઈમ થઈ ગયો બોલો તારા હમણાં જ ઉઠી ને અમે 5 વાગ્યાના ઉઠ્યા સાહેબ 4:30 ઉઠ્યા હું 5 વાગ્યાની ઉઠી અને મારા આ જો શકલ ઉપરથી તમને ખબર પડે કે એટલી થાકીને તે થઈ ગઈ કે એની વાત પૂછોમાં ગઈ રાતે અમે દુકાનની સાફ સફાઈ કરી હતી 1:15 વાગે તો સૂતા સવારે વહેલા 5 વાગે ઉઠ્યા કેમ કે થોડું ઘણું કામ રહી ગયું હતું તો હવે આજ એમ થાય કે આયસ્કારો થયો કે ભગવાન આજ દીએ દિવાળીના કામ પૈતા હવે મારા મોઢે તમને નહીં સાંભળો કે દિવાળીના કામ કરવાના છે પણ એક કામ હજી બાકી છે કર્યું તો કલર કામ કર બારીમાં કલર કરવાનો કેમ કે હું એકલી જાન ને કામ કેટલા ક્યાં પહોંચું આ હાથની આંગળીઓ છે ને આમ નથી થતી એટલી દુખે દુકાનની સાફ સફાઈ થઈ ગઈ અને જો હું ક્યારની ચા નાસ્તો તૈયાર કરીને બેઠી સાહેબ અત્યારમાં 3 વખત દુકાને જઈએ જવું પડે એમાં હાલે નહીં ફોન ઉપર ફોન આજ રવિવાર છે તો હિસાબ કરો ચાય મને એમ છે કે ઠરી ગયો છે હું જો આમ શિવપુરાણ જોવા મોઢું રાખીને બેઠી શું કરું બીજું તો કોઈ ઓપ્શન નથી કપડા મશીનમાં પડ્યા મેં કીધું ચા પાણી નાસ્તાનું પેલા કામ પતી જાય ને હા જો લાઈટ વહી ગઈ ચા પાણી નાસ્તાનું કામ પતી જાય ને પછી મેં કીધું આ બાકીનું કામ કરું કેમ કે વાસી હંજવારી નીકળી ગઈ દીવાબત્તી પૂજા થઈ ગયા કપડાનું કામ બાકી છે પછી કલર કામ કરવો છે 2 બારીમાં કલર કરવો પણ 3 દીથે કલર પણ ફરિયાનું કામ ભેગું હાલે છે કાલ અડધો દિવસ તો ફરિયામાં જ ગયો મારો અને એ હું તમને છે ને હજી એક દિવસ પછી બતાવીશ કેમ કે આખું ફરિયાનું મેકઓવર થઈ જાય લુક ચેન્જ ને તમે જોઈને એટલા ખુશ થઈ જાઓ કેમ કે અત્યારે અમે જોઈએ ને અને જી આવીને જોવે ને એમ કે વાહ અંજુબેન આ ફરિયાની બાકી નકશો ફેરવી નાખ્યો એટલે ઈ જોવા માટે તમારે રાહ જોવી પડશે કદાચ કાલે બતાવું અથવા પરમ દિવસે એટલે રાહ તો જોવી જ પડશે બરાબર ને કેમ કે પરફેક્ટ આખું તૈયાર કરી લો પછી તમને બતાવું કે અમે ફરિયામાં હું કર્યું છે ત્યાં લગી નહીં તો હાલો હવે વાતો નથી કરવી ચા ઠરી ગયો પાછો ગરમ કરવો પડશે તો આવી જાવ બધા ચા પાણી નાસ્તો કરવા હા બોલ ધારા બોલા જય શ્રી કૃષ્ણ ધારા થાકી ગયો કાલ દુકાન સાફ કરવા આવી હતી પછી રાતના 12 વાગે વણેલા ગાંઠિયા મગાવીને ખાધા હાલો તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો તો ચા પાણી નાસ્તો કરી લઈએ ને તમે આવી જાવ નાસ્તો કરવા નાસ્તામાં છે ગરમા ગરમ ભાખરી ને ચા ભાખરી ઠરી ગઈ ચાય ઠરી ગયો તારા શું કરતી હતી તું આમ જો તો ક્યાંથી હાથમાં આવી ગઈ નેન પોલીસ આ જોઈ લ્યો તારાના હાથમાં નેન પોલીસ ક્યાંથી આવી જાય ને કઈ ખબર નહીં હવે તો બધાય કબાટ ખોલી લે લોક મારીને મારે રાખવો જોઈએ અને જો હમણાં ડ્રોઈંગ કરતી હતી તો કલર અહીં બધે ઉડે છે અને ટાઈમ થયો છે 12:30 વાગ્યાનો લાઇટ વહી ગઈ છે તો હું બધું શાકભાજી લઈને અહીં બહાર બેઠી હતી તો જો અહીંયા છે ગલકા તો આજે બપોર ગલકાનું શાક કરવું છે ટીંડોરા મરચાંનો સંભારો આ છે દાળનો મસાલો અને ચીબડાનું કાચું કરી નાખું તો હાલો હવે આમાં મરચાં થોડાક છે ખરાબી સાફ કરીને કાઢી લઉં અને બાકીનું બધું અહીંથી ઉપાડી લઉં પછી રસોઈ બનાવવું અને ધારા હજી જો નેન પોલીસમાં વળી ગઈ હવે ઇન્ડોરાને નેન પોલીસ કરી દે જો ચાલુ કર્યા ટપકા એમાં કરી અને અહીંયા કરી જો આ દિવાલમાં હજી તો દિવાળીના કામ કરીને હું ફ્રી નથી થઈને તો ધારા એ રહેવા દે ઊભી રહેજે અને હજી વૃંદાબેન એમ કહેતા હતા કે ધારાને લઈ જાવી જો લઈ જાવી તમારે જો આવા તોફાન કરે લઈ જાવ તમારે હવે મારે જોતી જ નથી ધારા તમે લઈ જ જાઓ લઈ જઈ ને નહીં હવે હું તમને કહું ને વૃંદાબેન તમે કીધું હતું ને કે હા પાડો એટલે લઈ જાવ તમે તમારે લઈ જાવ ધારાને કાલે જ આવો એટલે લઈ જાવ મારે જોતી જ નથી આ દિવાલો બધી બગાડી નાખી જો અહીંયા નેન પોલીસ કરી હવે આ જાહે ને કેમ કાઢવી વિચાર કરવો જોઈએ હજી તો બોલતી હતી ત્યાં વાય કરી નાખ્યું અને સાહેબ ગયા છે દુકાને દુકાનનું રિપેરિંગ કામ હાલે છે અને કઈ દુકાનનું રિપેરિંગ કામ હાલે છે ને સાહેબ આવે ને પછી તમને કહીશ તો હાલો પહેલાં હું ફટાફટ રસોઈ કરી લઉં ધારાનાથમાં પહેલાં નેલ પોલીસ લઈ લઉં નહીંતર આ અડધી દિવાલો ચીતરી દેવાની છે તો હાલો મળ્યા
ટાઈમ થયો છે 1 વાગ્યાનો અને આજે રસોઈમાં થઈ ગયું છે મોડું. રસોઈમાં બન્યું છે ગલકાનું શાક. ઉઠ્યા 5 વાગે ને મોડું થઈ ગયું બોલો. જ્યાં અહીંયા લોટવાળો સંભારો બને છે. નહીં લોટવાળો નહીં બનાવું. હું આગળ ઉતારી જ લઈશ. લોટવાળો સંભારો. આ લાંબી ચીરું છે. આમાં લોટ નાખો. કેમ લોટ કેમ ન થાય હજી? અમને કોઈ કેવા લોટ શીખવાડે? પીવે હાવ જો એક તો મોડું થઈ ગયું હોય ને પછી કહે ને એટલે આપણો જીવે નો રહે. કેવા છે જોવજી છે ને ખાધોકડા ક્યાંથી આમાં અંજુબેન નવરા થાય ક્યાંય નવરા ન થવા દે તો કહેવાય ને તો હું ગોળપતિકા કરત કે તમારે લોટ આમાંય હાલે આમાંય હાલે. લાંબી ચીરમાં નો આવે આમાં હું તને નહીં કહું કે લાંબી કેમ કીધી ચીરું. લાંબી કેમ કરી ઓલામાં સરસ ભળે જેમાં જે સારું લાગતું હોય નહીં લાગે આમાં લાંબુ કટિંગ નો હાલે. હવે મને આવડી લીધું અંજુ. તમને આવડી લીધું ને હા. પણ તો પેલા એક વાતનો મને જવાબ દીધો મારે લસણની ચોરી કોણ કરે મેં કાલે લસણ ફોલીને રાખ્યું હતું મારે કઈક આવી રીતના મોડું થઈ જાય તો ફટાફટ લસણ ખાંડીને મારે શાકમાં નાખવા થાય મારે અત્યારે ઇમરજન્સીમાં જો લસણ ફોલવું પડ્યું તમે ખાધું હતું ને ખાધું તો હું તમારે આગળ પાછળ રાખું પણ એ હવારમાં ખાઈ જાય 2 દીથી હું વિચાર કરું મેં કીધું હું હાંજે લસણ ફોલીને રાખું ને લસણ જાય ક્યાં હા આ ઉંદેડા તો ખાઈ નહીં પણ આ મોટા ઉંદેડો ખાઈ જાય પાછા તો દાંત કાઢ્યા મોટો ઉંદેડો તઈ હું છે હું આગળ પાછળ થઈને રાખું જ. લસણવાળી ચટણી તો મારા ઘરમાં ટકતી જ નથી મેં જે કાલ કરી હતી પૂરી થઈ ગઈ બાપ દીકરી બે હોત બોલાવે તો હાલો હવે મારે જોડે નથી બોલે. મારી ઉપર જ નામ આવે લે. અહીંયા દિવાલમાં રંગરોગન કર્યું નખ પાલિશથી દિવાલ બગાડી એટલે મેં વૃંદાબેનને કીધું કે તમે ધારા લઈ જાઓ ને ગીતાબેનને લઈ જાઓ જયેશભાઈ પરમિશન આપી દીધી લઈ જાઓ બે મૈસી ભણે જ ને અમાર નથી જોતું બે અમને થકવે હાવ રાયડું પાડી પાડીના ગોળા થઈ જાય જો ને અહીંયાથી બોલે હું આથી બોલું એટલે તમે અહીંયા મકાન કર્યું ને એમાં રસોડા મારી આમ આમી રાખી ત્યાં નથી અંદર છે પણ અવાજ આવે એનો મારે જેમ અવાજ એનો નાનો રહ્યો ને સંભળાય નહીં ચાલો અમારે રોટલી માંડવી છે દાળનો વઘાર કરવો છે વઘાર કરી લો ને રસોડાની હાલત છે અમારે જેવડું અમારે રસોડું છે ઝીંકું અરે ચાલો બીજી વાત તો બધી ઠીક તમારા દુકાનનું કામ ક્યાં પહોંચ્યું રિપેરિંગ હાલી એક દુકાનનું થયું થઈ ગયું છે હવે એમાં પાલિશ મારે છે તો આ બધાને ચોખવટ તો કરો કે કઈ દુકાનનું રિપેરિંગ કામ હાલે કાલ તો આપણી દુકાનનું તો આપણે સાફ સફાઈ કરી આવ્યા એ બીજી 3 આના સિવાય 3 દુકાનો બીજી છે એ 3 દુકાનો રિપેરિંગ કરું છું એમાં અમારા એક સંબંધી આવ્યો ને તે સંબંધીમાં ભાડે દેવું પડે એમ છે બાકી ભાડે તો કેટલા જણા માંગતા હતા પણ ભાડે નહોતી દેવું અને અમે લોકડાઉનમાં લીધી હતી કા 3 દુકાનો છે એટલે અમે જ્યાં બેહીએ ને એ હોત થઈને 4 પાણી ઉડાડે હાલો જો કેવા અમાર ગીતાબેન હારા છે જો અમારે કપડાય દેવા આવ્યા પોતાની સાફ સફાઈ થાય પાણી ઉડે ને એટલે તો કઈ નહીં હાલો તો એ દુકાન છે ને તમને ટાઈમ મળશે ને કા સાહેબ રિપેર થઈ જાય ને પછી તમને બતાવશું અને જો ટાઈમ 1 વાગ્યાનો નહીં 1 ને 10 નો થઈ ગયો હાલો હાલો લઈ લો તો હાલો હવે છે ને હું કપડા હવે જો વચમાં આડું કામ આવ્યું ને હવે કપડા અહીંયા ફરિયા મૂકવી દઉં કેમ કે એની આગાસીનું ધોવા વિછરવાનું કામ હાલે છાટા ઉડે તો કપડા પલરી જાય તો કપડા મૂકવી દઉં પછી રોટલી માંડું ગરમ ગરમ રોટલી માંડું બેસી જાવ ને મારા જ હાલ હવાલ જો આજે સવારની હું આમ નમ જ રખડું છું હવે આજનો દીવો કાલથી તો મારે મસ્ત નવા કપડાં પહેરવા તૈયાર થવું ને મસ્ત તૈયાર થઈ તમારે આમે આવી હવે આમ નહીં આવું નાઇટ ડ્રેસ કાઈ નહીં ત્યાં થઈને કામ કરાય ને દિવાળી અરે વાહ હું તો કેમ સિરિયલ નું શૂટિંગ કરતી હોય તૈયાર થઈને મસ્ત આમ બોલી નાની મમ્મી ને શૂટિંગમાં ન હોય કેટલા બધા આમ દાગીના મેકઅપ કરીને પછી રસોઈ કરતી હોય પછી રેવા લે છાનું મુની રસોઈ કઈ તને પણ અત્યારે મસ્તી હોઈ ગઈ કેમ કે મને નીંદર આવે છે તો નીંદર ઉડાડવા કંઈક કરું તો ખરી ને ભૂખે જોરદાર લાગી છે આજ નાસ્તામાં જમાવટ આવી નહીં મેં કીધું ફટાફટ આલો પેલા બનાવી લો ને તો શાક તો થઈ ગયું તૈયાર હાલો ફટાફટ રોટલી કરી લો ને દાળનો વઘાર કરી નાખું દાળ એ કેવી વિચારી આજ એક જ વાર ગરમ થાય તું બેન આ તારા ભાઈ ઘારા છે નહીં તો તું 2 વાર ગરમ થાય મરી જાવ આરો તો મેડા થોડી વાર રહીને શું કરવા ગઈ હતી ત્યાં બારબાર હે શું કરવા ગઈ હતી કપડા મૂકવા તઈ લેવા ગઈ હતી ગીતાબેન આમ તો જો 1:45 થયા તને ભૂખ નથી લાગી મેં જો અહીંયા સુધી કમ્પ્લીટ કરી નાખ્યું જો પાપડ લસણ વાળી ચટણી કાકડી લોટ વાળો સંભારો દાળ ભાત ને ગલકાનું શાક મારે વાત એટલું બનાવવા તમને વાર ન લાગી આળસ ન થઈ જાય તો તને ભૂખ લાગી એટલે ફટાફટ બનાવી નાખ્યું મારે વાત કેવા હોજા છે મારા ઘરવાળા આજ હું આ દિવાળીની સાફ સફાઈનું કામ હાલે ને
તો સાહેબે કેટલી રસોઈ બનાવીને તૈયાર કરી. જો લસણવાળી ચટણી તો ઘાએ ઘા બનાવી નાખી. કેમ કે હમણાં લસણની મસ્ત હોય. ચોરી થઈ જાય ને બહુ. તે કે લસણવાળી ચટણી બનાવી દો. વાહ, સારું, તમારો ખૂબ ખૂબ આભાર. આમ મદદ કરતા રહેજો હો. તો હાલો તમે બધાય જમવા આવી જાઓ. જમવા આવો પીરસવામાં. એ બધાને ખબર જ છે, તમે ચોખવટ ન કરો તોય કે રસોઈ કોણીએ બનાવી, કોણ શું કામ કરે. તો હું કે તારે મારા પપ્પા ખોટું બોલે. હાલો જમવા લો. હંધાઈ આવી જાવ. હવે જો અહીંયા નોખી રોડ નીકળી, આ શાક ભેગો રોટલો ખાવો. હું તો તમાર બધાની ફરમાઈશ પૂરી ધીમે કરવામાં ધીમે રહી ને. હે ને ઓલું અલગ અલગ નીકળતું જ રહે કરતા જમવા મંડી જાય. હાલો મારે 2 દિવસ છે ને હમણાં દિવાળીની રજા પડે ને તો 3-4 દિવસ રહી જાવ. મારી દીકરી બે હાઈથે રાંધીને ખાધો નહીં. બાપા હું કંટાળી ગઈ હવે તમારાથી. નહીં, મારે કાંઈ નથી કરવું. નહીં, આ ખાવું ને ઓલું ખાવું. મને કઈ નવરી જ નથી ખાવા દેતા. હાલો તો અમારી તો હાલશે જ રામાયણ. તો જમી લઈએ ને પછી મળીએ. સીધ જાવ. હું આવું છું. કા જડીબુટી બનાવવા જાવી? હા, જયેશભાઈ ના દુકાન બંધ છે ને કા જયેશભાઈ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ સફાઈ અભિયાન ઘરમાંથી બાઈને નીકળું લાગે આજે. આ શેરીન વારો છે ને. ગીતાબેન જય શ્રી કૃષ્ણ. આપણે આ બે ભાઈને કોન્ટ્રાક્ટ દઈને ભૂલ નથી કરી. આ ત્રીજો રવિવાર આવ્યો. ત્રીજો રવિવાર છે કે ચોથો છે? બોલો, આ શેરી હજી જો આઈને એટકી અમારે. હવે આટલું કામ છે, ઘરની સાફ સફાઈ કરી લીધી. હવે અહીં પહોંચ્યા ને એક મેમ્બર નવો જોડાણો જો આમાં સફાઈ અભિયાનમાં. આ જ પૂરું કામ. તારું સી તમારું ટેબલ લઈ લો. ટેબલ તો હું કરું? ટેબલ લઈ લો. હું બાકી કાંઈ કરતો. ટેબલ લઈ લો તમારે. હા તો દ્યો. આ ટેબલ તમે હાવ ઘરમાં હાચવી રાખો, દેતા નથી. જો આગળ સાહેબ કંઈક જુગાડ કરશે હો. આ જો આ ખૂણો છે ને સાફ કરવો છે. ને કેમ બાકી જો ફૂલઝાડ મસ્ત થઈ ગયા. આ શેરી તો થઈ ગઈ સરસ. જો મારા અહીં ગલી ખાચા એવા છે ને કે માણા ભૂલા પડી જ જાય એક વખત તો. શાક માર્કેટ આ રહી સામે. એને ઈ માર્કેટે જાવું. ધરાડા આપણે આપણી માર્કેટે. આ જયભાઈ આવી ગયા જાઓ. હાલો, આજ છે ને શેરી થઈ ગઈ ચોખ્ખી, જોઈ લેવાનું. હવે નૈના બેન આ કરશે બધું હેન્ડલિંગ, સલાહ સૂચન આપશે, તમને ગાઈડ કરશે. જયેશભાઈ હવે જો તમારે કામ આગળ થાય કેવું. અને છીપર એકાદી ન ઉપડે તો કેજો નૈનાબેન ને. ટેકો દે ને એકાદી છીપેર ઉપાડીને મૂકે. એ દાંત કાઢશે જો પણ જવાબ સારું. હાલો હાલો તો મારે હજી કપડાં હકેલવાનું પડ્યા ને મારું થોડુંક રંગ રોગાનનું કામ બાકી છે તો એ ફરિયાનું કામ પતાવી લો ને તમે આ બારોબારનું ફરિયાનું કામ કરી લો પછી મળીએ. હાલો કોને વહેલું કામ પૂરું થાય જોઈએ. ઘરની સાફ સફાઈમાંથી તો નવરા થયા. ચા નથી પીધો બેન? આવડા મોટા બગાસા ખાવ. હાલો તો સંધ્યાના દીવાબત્તી પૂજા થઈ ગયા છે તો ત્યાં દીવાબત્તી કરી લીધા મેં. અને ટાઈમ થયો છે 6:45 વાગ્યાનો. અને હજી સાહેબ ને જયેશભાઈ ને બધાય બારોબાર શેરીમાં સાફ સફાઈનું કામ કરે છે. હાલો જોઈએ ક્યાં લગી પહોંચ્યું એનું કામ. હાલો તમને બતાવું. પહોંચ્યું સાહેબ તમારે સાફ સફાઈનું કામ? એ સાહેબ તમને કહું ક્યાં પહોંચ્યું એમ? જુનાગઢ પૂગ્યું ને તો હું કાંઠે પહોંચી. હવે મારે 25% રહી ગયું કામ. આ જો ધારા મદદ કરાવે કા ગીતાબેન? હાલો રસોઈનું ટાણું થઈ ગયું છે. 6:45 વાગ્યા. અંધારું કેવું થઈ ગયું આમ જો. હા એમ થાય કેટલાય વાગી ગયા છે. તો હાલો હજી આ ખૂણાની સાફ સફાઈ થાય કઈ 2-2.5 કલાક વહી જાય હો હજુ. આ જોઈ લો, આ જોઈ લો. જો ભૂત થઈને આવે તો ઈ ક્યાં બી એમ છે. ઈ નૈના બેન એમ કે હું જીવતું ભૂત છું. હા જો અહીંયા હવે લેવલ કરે છે રસ્તાનું. અહીંયા છે મોટો ખાડો. કા સાહેબ આ ખાડો પૂર દેવો એમ તો બીજું તો શું કરવું? હાલવું તો કઈ કરવું તો ખરી ને. છોકરા રમતા હોય પડે શું કરે જો. અરે એન પપ્પાએ સરસ લેવલ કરીને બુર્યું ને ધારા વર્ગી પાવડો લઈને તે ખાડો કરી નાખ્યો. વાહ. હા એ ઓલા વૃંદાબેન ને જોતી હતી. ગીતાબેન આવે જ છે. હાલો લઈ જાઓ. જો હાવ પરમિશન મળી ગઈ હવે તો લઈ જ જાઓ. કાલ છે ને 2 માઈસી ભાણેજના કપડા પેક કરી રાખી તમે આવીને લઈ જાજો. ક્યાં ગીતાબેન?
હા હાલો જો ધારા ગીતા માસીએ કીધું હો જવાબ નથી દેતી જોઈ લ્યો કેતા હાલો મૈડા જો આવી સાફ સફાઈ થાય સાહેબ અત્યારે લાઈવ મેચ જોવે છે ફોનમાં જયેશભાઈ આ રેકડીમાં ધૂળ ને કચરો હારીને ફેંકવા જાય જો એ અમને સલાહ દે કે અહીંથી આ ભરીને લઈ જાવ ને આમ કરો પાછા કે હા કા જયેશભાઈ જો શેરીની ચોખ્ખાઈ કેવી થઈ ગઈ છે એ તમે જોઈ લો શેરી ક્લીન હે ગીતા બેન હવે તો રેડી ને જો અહીંયા કરી દીધું એકદમ ક્લીન સાફ સફાઈ થઈ ગઈ ને તો હવે અમને એમ થાય કે દિવાળી આવી અને અમારા શેરી નાખું થઈ ગયું મોટું રેડી જો હા કચરાની ગાડી અહીં લગી હવે આવી જાય અમારે રોજ જ રામાયણ હતી કચરાની ગાડીને છે ને આવવામાં તકલીફ થતી હતી તો હવે જો જાય છે માર્કેટમાં કચરો ફેંકવા તો હાલો સાફ સફાઈ થઈ ગઈ છે અમારે બધી ને હવે છે ને ટાણું થઈ ગયું છે રોટલાનું ભૂખા થયા રોટલા શું કે રોટલા ભૂખા થયા કેમ કે આજ તો સવારની વાત છે કાલે 1-1.5 વાગ્યા લગી બેઠા જમાવટ કરી હતી ગાંઠિયાની કા ગાંઠિયા ખાતા હતા એ ક્યાં સાંભળે કાલે દુકાન સાફસૂફ કરી પછી બેઠા ને પછી અહીં શેરીમાં આવીને વણેલા ગાંઠિયા મગાવીને બધાએ ખાધા ને પછી એવી મજા આવી હતી અને એવો ઠંડીનો ચમકારો હતો ઓઢીને બેઠા હતા પણ બેઠા કા એટલે હવે તો શિયાળામાં છે ને હવે બહુ મજા આવશે મોડે લગી બેસું અને આજ મજા સાચી છે શેરીમાં અને પાડોશમાં રહેવાની અને આ ઓલા ડુપ્લેક્સમાં રહેવાની કા એપાર્ટમેન્ટમાં આ મજા ન મળે એમાં અમને ન ગમે અમારી શેરી ભલી ન અમે ભલે તો હાલો જો જમવાનો ટાઈમ થઈ ગયો છે 8:30 થઈ ગયા છે રોટલા ભૂખ્યા થયા ગીતાબેનને તો એની વહુ ને એની દીકરી રસોઈ બનાવે મારી દીકરી જોવે છે ટીવી મારે રસોઈ બનાવી છે તો હવે પેલા નાવા ધોવાનું કરશું પછી રસોઈ માંડશું તો આપણે આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાના કોમેન્ટ કરીને જાજો તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ જય માતાજી આવજો જય ભોલેનાથ જય ભોલેનાથ